जय श्री कृष्ण, जय माता जी, जय महादेव। तो मित्रों, आज हूँ एक नवो टॉपिक लई छूँ। नवा टॉपिक में शू है कि तमारा जन्मदिवस ने दिवसे तमारे क्यों काम नहीं करवानू। इतले जे काम करवाथी तमारा शरीर ने तकलीफ पहुँचे, तमारे आयु आवड़दा ओछी थी जाए, ये बधु खास ध्यान राखवानू। અને જે આવતું વર્ષ છે, જન્મદિવસ પછીનું વર્ષ જે ચાલુ થાય છે, એ વર્ષ બગડે નહીં, તો આ બધું બાબતો હું તમને જણાવવાનો છું। તો તમે આ વિડીયો અંત સુધી જોજો, જેથી તમને આ બધી વિગતો સંપૂર્ણપણે જાણવા મળશે। તો સમય વધારે ન લેતા હવે કયા કામ ન કરવા જોઈએ એ હું તમને બતાવવાનો છું। અને આ બધું શાસ્ત્રોક્ત છે, શાસ્ત્રમાંથી અમે જોઈને કહીએ છીએ, શાસ્ત્ર વાંચેલું, શાસ્ત્રમાં કહ્યું છે કે આ કામ ન કરવા, આ કામ કરશો તો તમારા શરીરને, મનને, આત્માને તકલીફ પહોંચશે। તો મિત્રો, ખાસ ધ્યાન રાખજો અને આ વિડીયો સાથે જોડાયેલા રહેજો। જો આજ સુધી તમે અમારી ભક્તિ અમૃત ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂર કરી લેજો, અને હા, બેલ આઇકન પ્રેસ કરતા ભૂલશો નહીં, જેનાથી તમને અમારા નવા આવનાર વિડીયોઝની જાણ થતી રહેશે। તો ચલો મિત્રો, હવે હું તમને જણાવી દઉં કે જન્મદિવસને દિવસે કયું કામ નહીં કરવાનું। પહેલા કામમાં એક તો વાળ કપાવવાના નહીં, અને બીજું કામ છે કે નખ નહીં કપાવવાના। નખ કાપીએ છીએ એ નખ એ દિવસે નહીં કાપવાના, અને શાસ્ત્રમાં જણાવ્યા અનુસાર નખ અને વાળ કાપીએ તો આપણી આયુ આવડતા ઓછી થાય છે। તો આવું કામ આ દિવસે ધ્યાન રાખીને કરતા નહીં, મહેરબાની કરીને। અને બીજું કે આ દિવસે, જન્મદિવસને દિવસે, તમારે કોઈ પણ વડીલ વર્ગ સાથે સહેજ પણ ગરમાગરમી કરવી નહીં, જેથી કરીને એમના હૃદય આત્માને દુઃખ થાય અને તમારા આત્માને દુઃખ થાય, જેથી કરીને એના આશીર્વાદ મળવાના તો દૂર, પણ અંદરથી હાય નીકળે વડીલની, એ આપણું જિંદગી ખરાબ કરી નાખે। ત્રીજી વસ્તુ કે આપણા ઘરે કદાચ કોઈ અતિથિ આવી ગયો, કોઈ માગણ આવી ગયો, કે કોઈ સાધુ બાવા મહાત્મા આવી ગયા, તો એને પ્રેમપૂર્વક આપણી પાસે હોય એ પ્રમાણે ભેટ આપવી, એમને ખુશ કરવા, અને આપ કદાચ આપણી પાસે ન હોય તો બે હાથ જોડી વંદન કરી પગે લાગીને કહેવાનું કે ભાઈ અમારી આ પરિસ્થિતિ છે અને આ પ્રમાણે અમે તમને જે ભેટ આપીએ છીએ સ્વીકારી લો, આ પ્રમાણે કરી અને એમને વિદાય કરવાના, પણ એમને અપમાન કોઈ દિવસ ના કરતા। ના જાને કોણ બેસમે નારાયણ મિલ જાય, કયા વેશમાં ભગવાન આપણા ઘરે આવે આપણને ખબર નથી, એટલે આ બાબતનું તો ખાસ ધ્યાન રાખ। અતિથિને તો કોઈ દિવસ અપમાનિત કરવો નહીં, કે જેથી આપણું આગળનું જીવન બગડે નહીં। બીજું એક વસ્તુ ધ્યાન રાખવાની કે આપણો જ્યારે જન્મ થયો ત્યારે જે જન્મ પત્રિકા બને છે, એ જન્મ પત્રિકા આપણા એ સમયના, એ જન્મના સમય પ્રમાણે બનાવી હોય છે, અને એ પ્રમાણે આપણે રહીએ તો આપણને કોઈ દિવસ કોઈ તકલીફ નહીં પડે। પણ જે જન્માક્ષરમાં લખ્યું હોય એ પ્રમાણે આપણે એનું અનુસરણ પણ કરવું પડે। જન્મદિવસને દિવસે નો ડાઉટ તમે આનંદ કરો, કિલ્લોલ કરો, પણ મારું તો કેવું એવું છે, મીણબત્તી પ્રગટાવો અને ફૂંક મારીને ઓલવા કરતા તો એક ભગવાનનો દીવો પ્રગટાવો અને એની પાસે આવીને ભજન કરો, બધા ભેગા મળો અને ફર્સ્ટ ક્લાસ સુંદરકાંડનો પાઠ કરો, એ સૌથી અતિ ઉત્તમ કહેવાય। બીજું મિત્રો, કે આ દિવસે, જન્મદિવસને દિવસે નોનવેજ ખાતા નહીં, કારણ કે કોઈ નોનવેજ એટલે કે કોઈ પણ પ્રાણીની હત્યા કરીને એ માંસ આપણે ખાઈએ તો એ પ્રાણીના આત્માની હાય આપણને લાગે અને આપણું જીવન ખરાબ થઈ જાય છે। તો આવી હાય લેતા નહીં, મહેરબાની કરીને
मटन मच्छी खाता नहीं, जेथी करीने ये सारू ही नथी। कारण के एक प्राणी ने मारी ने एने आपणे खाईए छीए, बहु खराब कहेवाय, ना खाता नहीं, जेथी तमारू जीवन बगड़शे। तो मित्रों, मैं तमने जे कहूँ के आ बाबतोनुं ध्यान राखजो, आ बाबतो करता नहीं, तो तमे तमारा मित्रों ने खास शेर करजो। आ वीडियो आपने गम्यो होय तो अमारी भक्ति अमृत चैनल ने सब्सक्राइब करजो, अने शक्य होय एटलो वधारे ने वधारे तमा मित्र वर्तुळमां वीडियो मोकलजो, जेथी करीने तेओ पण आपणने जाण राखीने आवा काम करे नहीं। तो मित्रों, अत्यारे हूँ अपनी पास रजा लऊं छूं, आवती काले फरीथी आपणे नवा वीडियो साथे मळीशुं। जय श्री कृष्ण।